અમારાથી કઈ 9 દિવસ સેવા પૂજામાં અમારાથી કઈ ભૂલચૂક થઈ હોય તો માં છોરું સમજીને માફ કરી દેજો. બધાના ઘરમાં એક આવો ખાધડકો છોકરો હોવો જોઈએ. હાલો ફ્રેન્ડ, તો આજ મેં પહેલી વખત જો પાટા ગાંઠિયા બનાવ્યા ને મસ્ત પરફેક્ટ બનીને તૈયાર થયા. ખાસ તો અમારા કુળદેવી માના નિવેદની પ્રસાદી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. આપણા બ્લોગની શરૂઆત કરીએ તો દિવસની શરૂઆત થાય છે માતાજીના દીવાબત્તી પૂજાથી. તો હવે મારે પણ દીવાબત્તી પૂજા કરવા છે, માતાજીની આરતી કરવી છે, કેમ કે આજે છે દશેરા. તો આજે માતાજીને થોડા કાલાવાલા કરી લઈએ કે આવતે વર્ષે માં વહેલા આવે ને આવી જ રીતના 9 દિવસ માતાજીની આરાધના કરીએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો પેલા દીવાબત્તી પૂજા કરી લઈએ ને પછી મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો અને 9:30 પછી માતાજીના ઉત્થાપનનું મુહૂર્ત હતું. તો હવે માતાજીનું ઉત્થાપન કરી લઈએ, માતાજીને 2 હાથ છોડીને પ્રાર્થના કરી લઈએ કે હે માં નવદુર્ગા, હે માં જગદંબા, આવતા વર્ષે આવી જ રીતે તમે અમારી ઘરે પધારજો, 9 દિવસ અમારી ઘરે બિરાજમાન થાજો, અમારા ઘર પરિવારને, અમારા છોરુને અમારી ઉપર અમી દ્રષ્ટિ રાખજો, કૃપા રાખજો અને સૌનું દેશ દુનિયામાં બધાનું કલ્યાણ કરજો અને આવી જ રીતની અમી દ્રષ્ટિ રાખજો, અમારી ઉપર કૃપા રાખજો. જો અમારાથી કઈ 9 દિવસ સેવા પૂજામાં અમારાથી કઈ ભૂલચૂક થઈ હોય તો માં છોરું સમજીને માફ કરી દેજો. આવતા વર્ષે તમે ફરી પાછા અમારી ઘરે બિરાજમાન થાજો આવી જ રીતે કે 9 દિવસ અમે તમારી આરાધના કરીએ, પૂજા આરતી કરી, આચમન કરીને તમારા ગુણગાન ગાઈએ. બસ એવા આશીર્વાદ દેજો અને સદાય તમારી ભક્તિ કરતા રહીએ, તમારા ગુણગાન ગાતા રહીએ એવા આશીર્વાદ દેજો માં. જય જગદંબા, જય માં નવદુર્ગા, જય માં કુળદેવી તુલજા ભવાની માં. તો બોલું ચાલ્યું કે ભૂલચૂક થઈ હોય તો માં માફ કરજો. 2 હાથ છોડીને તમારી પાસે પ્રાર્થના કરું છું ને વિનવું છું એ ફરી પાછા આવી જ રીતના નવનોરતામાં માં અમારી ઘરે બિરાજમાન થાય છે. બોલો શ્રી અંબે માતા કી જય. તો થોડોક એવો આપણે બાજોટને હટાવી દઈએ એટલે ઉત્થાપન થઈ જાય, મુહૂર્ત હચવાઈ જાય. ગરબો આપણે સાંજે પધરાવા જવાનો છે, એમાં મીઠાઈ મૂકી અને પછી મંદિરે પધરાઈ આવશું પ્રગટાવીને અને આપણે આ કળશને અહીંથી લઈ લઈએ. અને જે કળશનું જળ હોય એને આપણે આખા ઘરમાં છાંટી દેવાનું અને મન માને તો આખું વર્ષ તમે હાચવી નહીં રાખી શકો. ક્યારેય પણ તમને એવું લાગે કે આપણા ઘરમાં કઈ તકલીફ છે કે કઈ દુવિધા છે કે કઈ અશાંતિ છે તો આ જળને તમે છાંટી દો ને એટલે આપણા ઘરમાં એવી શાંતિ, ખરાબ ઉર્જા આવે જ નહીં, ખરાબ ઉર્જાનો પ્રવેશ થાય નહીં. અને આપણે નવગ્રહને આપણે આહવાન કરીએ કે પ્રાર્થના કરીએ કે નવગ્રહે તમે તમારી જગ્યાએ બિરાજમાન થાવ અને ફરી પાછા અમે સ્થાપના કરીએ માતાજીની ત્યારે તમે બિરાજમાન થાજો. ગણપતિ ગજાનંદને આપણે 2 હાથ જોડીને પ્રાર્થના કરીએ કે ગણપતિ ગજાનંદ સૌથી પહેલા પૂજા તમારી થાય. અમે તો હર હંમેશ અમારા મંદિરમાં ઘરમાં બિરાજમાન જ છો, પણ આજે અમે તમારું સ્થાપન કર્યું છે તો તમને પણ 2 હાથ જોડી અને વિનંતી કરીને આહવાન કરીએ કે આગ્રહ કરીને કહીએ કે તમે પણ તમારા આગળ નિવાસ સ્થાને બિરાજમાન થાવ. અને આપણે જે અહીંયા અગ્નિ પ્રગટાવ્યો છે એટલે કે દીવો, તો દીવાને આપણે થોડો ઘટાવી લઈએ અને બસ સાઈડમાં કરી લઈએ. તો કંઈક આ રીતે હું માતાજીનું ઉત્થાપન કરું છું. આવી રીતના શ્રદ્ધા અને જેવું આવડે ને એવું માતાજીને કાલાવાલા કરી અને માતાજીની પ્રાર્થના કરી 9 દિવસ ગુણગાન ગાયા. તો હાલો હવે હું માતાજીનું બધું વ્યવસ્થિત કરી લઉં ને પછી મળીએ. ને આજે છે દશેરા, તો દશેરા સ્પેશિયલ જલેબી અને વણેલા ગાંઠિયા ઘરે બનાવવાના છે. તો પહેલા માતાજીનું ઉત્થાપન કરી લઉં, પછી આપણે બનાવીએ વણેલા ગાંઠિયા અને ગરમા ગરમ જલેબી. તો ત્યાં સુધી તમે બધા આવી જાઓ ગરમા ગરમ જલેબી ખાવા. તો મળીએ. જય અંબે. જય અંબે. તો આવી જાવ ગરમા ગરમ જલેબી ખાવા. તો જો અહીંયા જલેબી બને છે અને અહીંયા આટલી બનાવીને તૈયાર કરી લીધી છે. તો જલ્દી આવી જાવ, પછી વધારે નથી કહેતા નહીં કે અમારે હાટું હોય થી નહીં. ગરમા ગરમ જલેબી તો હારામાં હાલે. ગરમા ગરમ જલેબી ખાવાની કોને મજા ન આવે. અને પછી આપણે બનાવવા છે જો વણેલા ગાંઠિયા. અને આજ પાટા ગાંઠિયાની ટ્રાય કરવી, કેમ કે પાટા કઈ અહીં નથી બનાવ્યા. મારા ધારા એમ કે મને તો આવડે પાટા, હું બનાવી દઈ. તો ધારા પાટા બનાવતો તો હું વણેલા બનાવી. ને આજ છે ને ખાલી ચા પાણી જ પીધા છે, રાહ જોઈને બેઠા હતા કેમ કે પાયણા કરવા માનવને જલેબી ગાંઠિયાના. અને જો અહીં ઊભો જો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય માતાજી. બોલો તારાબેન. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તને પાટા ગાંઠિયા આવડે?
એ તો આવડી લીધું. પાટા પાટા આવડે તને? કેમ કરવાના પાટા? પાટા કેમ કરવાના? તો બસ જો એમ કરી લેવાના. તો સારું હાલો ભજીયા કેમ હવે કરે? આપણે ગરમા ગરમ જલેબીને આપણે ચાસણીમાં એડ કરી દઈએ કેમ કે તળાઈને થઈ ગઈ છે કમ્પ્લીટ. ને પછી જો તમને બતાવું બનાવીને એવી ખાવાની મજા આવે ને બજારની નહીં ઘરની. હા ને આવા છે ને અમે એક્સપેરિમેન્ટ કરતા જ હોઈએ. દશેરા સ્પેશિયલ અમારા ઘરમાં બસ જલેબી ગાંઠિયા થઈ ગયા એટલે અમારે દશેરા થઈ ગયા. મીઠાઈની કઈ જરૂર મીઠાઈ લઈએ નથી. નહીં અમે. જરૂર નથી બજારની મીઠાઈ કેવી હોય કેવી નહીં કેટલા દિવસ પેલાનો માવો હોય કામનો. હમ. આ હેલ્થ ને સાચવીને કામ કરવાનું. જો જલેબો બનાવો ઓલો મોટો એ હું ઈ જ કહું, ઈ નાની નાની હું બનાવ આખો ઘુમેડો લે ઓલીમાં કઢાઈમાં. કે આપણે આના પછી રાઉન્ડમાં કરીએ ટ્રાય તો કરીએ કેવો થાય. આને તો પણ આમ હા તો પછી જલેબો બનાવો તો બનાવાય જ ન કરીએ. જો મસ્ત હો એકદમ કુરકુરી. એ ધારા અહીંયા બેન હાલ પછી અમે પાયણા કરશું પેલા તું પછી અમે હાલ હાલો ધારાને છે ને આપણે મોઢું મીઠું કરાવી દઈએ એટલે આપણે કન્યા જમાડે બરોબર થઈ જાય. કેવી બની ચાખીને કે હાલો તને પાયણા કરાવી દો જલેબી થી. નહીં આમ જ હાલ હાલ. કેવી બની જો મીઠી આ તો. મીઠી હે લે મને તેમ કે મેં આમાં મીઠું નાખ્યું. હા હવે સાહેબ નો વારો છે ને કુરકુરી એટલે મસ્ત બનીને તૈયાર થઈ ગઈ જલેબી હો. મળી. હા માનવ વાટું થઈને બરી બરી વારના પલટાવી દો. હું માનવ સૌથી હાટું કેવા અમે રસોડામાં બધા એકબીજા પાયણા કરી લઈએ. રાધેશ્યામ હું માનવ હાટું હું બોલતો જલેબો બનાવો આપણે. નહીં કાઈ નથી કરવું. મેં તારે ખાવાનું ખરેખર બહુ મસ્ત બની હો. અમારે ઘરે બનાવે તો ભાઈ શીખવાડ્યું કોણે? મારા માનવ તો મને બધું શીખવાડે કેમ કે ચટુરો હે ને છોકરા હાટું થઈને બધું કરવું પડે બધું આવડી જાય જરૂર ન પડે શીખવાની. હા હાલો તો હવે આમે છે ને બધાના ઘરમાં એક આવો ખાધોડકો છોકરો હોવો જોઈએ. નવી નવી ડિમાન્ડ કરે ને તો માયું ને આવડી જાય નહીં મને. સારું હાલો તો હવે ગાંઠિયા બનશે ને ત્યાં મળીએ. જો ગાંઠિયા તો બનતા બનશે દૂધ ને જલેબી ખવાય મલાઈ જલેબી આમ ફરતો ચટુરા બતાય તો જો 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 ખાઈ ગયો ગપા ગપા. દૂધ પીવું હું. કેવો છે ખાધોકડો એ કે ગાંઠિયા તો કઈ બને કે હું પેલા ગરમા ગરમ જલેબી દૂધ ખાઈ લઉં. હવે રબડી નો કોણ કરે તો ત્યારે ખાવાનું હું કરું? શોખીન છે એ મને કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો કે જલેબી કોને કોને ભાવે છે. તો હાલો મળીએ. પાટા બન્યા હો. હાલો ફ્રેન્ડ તો આજ મેં પહેલી વખત જો પાટા ગાંઠિયા બનાવ્યા ને મસ્ત પરફેક્ટ બનીને તૈયાર થયા. મારા ધારાને પાટા ગાંઠિયા જ ભાવે કા બેન?
આજે અમે દશેરાના દિવસે જલેબી ને પાટા ખાવાના હોય ને તો પાટાનું જો ફાફડા જલેબી ફાફડા ઈ ન્યા ફાફડા કે આપણે પાટા કહીએ સાહેબ અમદાવાદમાં જી ફાફડા કેવાતું હોય ઈ કેવાય આને પાટા ગાંઠિયા જ કહેવાય પાટા જ કેવાય હા જો મસ્ત બનીને તૈયાર થઈ ગયું. હું તમારી સામે બનાવું હા બનાવો હાલો ફટાફટ બનાવો તારા માનવને તલબ જાય ગા ખાવાની એટલે બોલો આ બધે મારું માનવનું જ નામ દ્યો આ છોકરીને ખાવા ઈ નથી કેતી મારી દીકરીને ખાવાતા જો મસ્ત જો થઈ ગયા ને વારે વાહ સાહેબ આપા દેવો પાટા હા સાહેબ ને ઈ ભાવે 100 ગ્રામ તો પેલા માનવ ફોનમાં વાત કરી લે તો ફ્રેન્ડ તો ગરમા ગરમ વણેલા ગાંઠિયા પાટા ગાંઠિયા લાલ લીલી ચટણી પપૈયાનો સંભારો ગરમા ગરમ જલેબી અને મરચા જો મારા માનવને આમ ગરમા ગરમ ગાંઠિયાની તલબ જાય અને હવે ચા પીવી એ બાપા કેવા ભાઈ ને પાટા ગાંઠિયા મસ્ત મેં પહેલી વાર બનાવ્યા તારા ચાક તો ખરી દીકરા વણેલા ગાંઠિયા તું બનાવતી હોય આ જો રાહ જોઈ લો તું બનાવી લે ભાઈ ચા જો મરચા વગર ભજીયા ને ચા વગર ગાંઠિયા ઈ નો હાલે તો હાલો તમે બધા આવી જાવ ગરમા ગરમ વણેલા ગાંઠિયા જલેબીનો નાસ્તો કરવા તો આ છે અમારા દશેરા સ્પેશિયલ રેસીપી અમે કંઈક આવી રીતના અમે દશેરા ઉજવા અને ટાઈમ જો કેટલો થયો છે 10:30 વાગ્યાનો એટલે હવે બપોરે કોઈ જમવાનું નથી કા હાલો હવે આ વણેલા ને પાટા ખાઈ ગયું એમાં આવી ગયું હાલો તો માનવ હાટું થઈને ગરમા ગરમ ચાય બનીને થઈ ગયો છે તૈયાર અને અહીંયા ધારા હાટું થઈને જો એક એક વચ્ચે વચ્ચે પાટા ગાંઠિયા બનાવતી જાઉં છું અને જો માનવ ત્યારનો રાહ જોઈને બેઠો ચા નો આવે ને ત્યાં લગી કે નાસ્તો ન કરું જો ગાંઠિયા ભલે ઠરી જાય પણ ચા જોઈએ કા સારું હાલો તો એકની ચાની ફરમાઈશ એકના પાટા ગાંઠિયાની ફરમાઈશ અડધાને ભાવે વણેલા ગાંઠિયા તો મારે જો માનવ આવે ને એટલે આ કામ હોય ઓર્ડર લેવાના અને કામ પરફેક્ટ કરવાનું કામ હાલો આવી જાઓ બધા જો લેવાનું એ નહીં દે 10 રૂપિયાની ચા આપી દો 10 રૂપિયાની હાલો જો મસ્ત મજા આવી બધાય નાસ્તો કરવાની ચાલ તમને કેવા ભાઈવા ગાંઠિયા મસ્ત મજા આવી ગઈ હારું હાલ ભાઈ આવ્યું તને તમારી ખબર હે ને ખાવા બેઠો પછી ઊભું નહીં થવાનું ઊભું નહીં થવાનું હું બહુ હે ને ચા નથી પીતો બહુ વધારે પોસ્ટ કરે ને તાણ કરે ને તો જ ચા પીવું. મેં તો બનાવ્યું નતું મેં કીધું જલેબી છે ગાંઠિયા છે તો થોડો ચા દો મેં તાણ કરવા વાળા રહી ખાકે અરે વાહ ચાલો જો હવે ગરમા ગરમ બનેલા ગાંઠિયા દેતી જાવ મારો મને દાદાએ નાસ્તો કરી દે પછી મારો વારો ચાલો મળ્યા હું બનાવી દઈ તું ખાજે બસ નહીં ભાઈ હું બનાવી હા બાય બાય તો કર્યો હો ઓર્ડર દેવાના છે ને ઓર્ડર પર ઓર્ડર છે અડધા કિલોમાંથી જો એટલા હોય ખવાઈ જા રાધે શ્યામ હાલો તો હવે ફાઇનલી મારો વારો આવી ગયો છે ગરમા ગરમ ગાંઠિયા ને જલેબી ખાવાનો તો હવે હાલો અમે નાસ્તો કરી લઈએ અને 11 વાગી ગયા આજે એટલે બપોરે કઈ જમવાનું ટેન્શન છે નહીં બનાવવું નથી પછી જોઈ જાય 2-2:30 વાગે ભૂખ લાગશે તો કામ સાહેબ માનો સારું હાલો તો મળ્યા ફ્રેન્ડ તો માનવે થઈ ગયો છે તૈયાર ને માનવે તો આજ મસ્ત દૂધ જલેબી ખાધા એટલે બપોરે તો કઈ ખાવાની ઈચ્છા નથી કામ અને જો આ ડબ્બામાં મેં જલેબી પેક કરી દીધી છે તો અત્યારે જાય છે એ કપિલની ઘરે મારા ગોરધનને જલેબી દેવા કેમ કે મારા ગોરધનને જલેબી એટલી વાલી છે ને તેની વાત પૂછો મને બહુ જ જલેબી ભાવે અને મને અમારા ઘરમાં છે ને જલેબી બહુ ભાવે એટલે બનાવીને તો માનવને કહું અત્યારે જાને તો તું દઈ આય કેમ કે એ રાજી થઈ જાય અને જો સવારમાં જ મેં બધા વાસી કામ કરી લીધા હતા ને પછી જ આ જલેબી ગાંઠિયાનો પ્રોગ્રામ કર્યો હતો નહીંતર મારે કંઈ કામ ન થાય મને ખબર જ હોય ને હજી વાસણ ઉટકવાના પડ્યા છે ઢગલો વાસણ છે તો દયાવ જેવો હોય ને હાલ દયાવ જેવું જાય છે તો દયાવ છે ને એને કહેજે મસ્ત મસ્ત તો ફૂઈએ બનાવી જો કેવો રાજી થઈ જાય પછી મને કહેજે હા હાલો તો હવે મારા વાસણ ઉટકવાના છે બેક મોહતા છે એ ધોવાના છે હજી ધારાને નવડાવવી આ પૂજાના વાસણ બધાય સાફ કરવાના છે અને ધારા જો હજી ટીવી જોવે છે તેને નવડાવીને તૈયાર કરવી તો બધાય કામ છે ને ટાઈમ કેટલો થયો 11:15 વાગ્યાનો તો હાલો આજ તો બહુ જ મોડું થઈ ગયું છે તો હાલો બધાય કામ કરી લો ને પછી મળીએ જો આપણે તો પથારી કરી લીધી મસ્ત અહીં ગોદડું પાથરી દીધું અને આટલી આડા ને હવરા આડા પડી જાય પિક્ચર આવે છે નવું કઈક પણ ગાંઠિયા જેટલા બધા ખવાઈ ગયા કે જમવાનું જરૂર જ ન પડે તો જલેબીથી નાક બંધ થઈ ગયું ગળામાં ફેર પડી ગયો માનવનું મોઢું આકા ચૂકું થાય એનું શું કરવું એને હજી ખાવું હાલો અત્યારે 2 વાગ્યા જાઉં હા તો રાતે મસ્ત વ્યવસ્થિત બનાવી નાખજે અત્યારે હે ને આપણે આપણી થોડીક વાર જાય એકાદી કેટલા દિવસે સોડા નથી લીંબુ વાળી સોડા ખાઈ સોડા બોડા પીવું તાર ખાવું ઈ બોલ હું આગળ કરી દઉં અમારે મારે ખાવું નથી કરી દે નહીં મને આળસ નથી થતી મારે સોડા અમારું 2 પીવી વાગ્યાનું રૂટીન છે આ તો અમે તો જો 11 સાડા 11 નાસ્તો કરવાનો એટલે પેટ છે ફૂલ
કેદુની સોડા નથી પીધી રાત્રે ઈ જાય ભૂંકી છે મારું તો બધું. છે ને નાક ઝડપે સલાક થઈ ગયું. અરે જો મને અહીંયા ચક્કી ચાલુ જોયો આ માનવની બેન છે બ્રેક ન હોવો જોઈએ એમાં ટીવી ચાલુ એટલે તો પૂછું કંઈક જોઈએ જ ખાવા સારું હાલો તો હવે એમાં તો હાલશે નહીં માનો ભાઈને ખાવું તો કંઈક બનાવી દેવું પડશે એટલે વડાનો લોટ પડ્યો અત્યારે કાંઈ નથી ખાવું રેવા દે, તેલ વાળું કાંઈ નથી ખાવું તડકો તો જો તો મારે એક સોડા પીવી બસ કાં તો ભાઈ એક કામ કર ઠંડી આઈસ્ક્રીમ ખાવું હોય ઠંડી સોડા ન હોય ને જો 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 આમ જો તો આમ આખું ફાટી ગયા હા તરત જ મને ઈ કે આ કોઈ જેમ કે આમ આઈસ્ક્રીમ નામ સાંભળી નહીં કે હાલો તમારી હુઈ જાઓ શાંતિ હાલો ચાલો તો માનવે જમવાનું તો કેન્સલ રાખ્યું પણ સોડા એ સમાધાન થઈ ગયું તો જો સોડા લઈ આવ્યો છે મસ્ત સ્ટ્રોંગ વાળી સાદી સોડા અને લીંબુ વાળી જઈ લ્યો હાલો બધાય સોડા પીવા ગેસ હોઈ ગયો હા, હાલો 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 તો સોડા પી લઈએ પછી મળીએ ગેસ ઉડી જાય જો આમ પીવાય સોડા હાલો ફ્રેન્ડ તો ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો અને મૂવી પૂરી થઈ ગઈ ચા પાણી પી લીધા ને હતાનિયા પાછા આવી ગયા કેમ કે આપણે 2 કલાકનો જ બ્રેક હતો 2 કલાક આપણી પૂરી થઈ ગઈ તો હવે રૂટીનના કામે પાછા લાગી ગયા તો આ રોંડાના કામ છે એ બધાય કરી લઉં કપડામાં ઘડી કરી લઉં ફરિયાવાર લઉં અંજવારી કાઢ લઉં વાસણ ચડાવી લઉં પછી માનવના થેલા પેક કરી લઉં થોડો ઘણો નાસ્તો બનાવી દઉં કેમ કે આજે માનવની 10:15 વાગ્યાની ટ્રેન છે તો 3 દિવસની માનવની રજાઈ પૂરી થઈ ગઈ તો આજે હતાનિયા માનવભાઈ પાછા પહોંચી જાય નીકળી જાય એટલે સવારે પાછા ઈ એના કામે લાગી જાય કા માનવ કેમ કે અને એક કમેન્ટ આવ્યો હતો કે અત્યાર લગી માનવ ક્યાં હતો દેખાતો નહોતો હમણાં જ હવે બેનનો હોય કે ભાઈનો કઈ ખબર નહીં થોડીક વાર પહેલા જ મેં વાંચ્યો હતો તો માનવ ક્યાંય નહોતો માનવ અમદાવાદમાં રહે છે અમદાવાદ કોલેજ કરે છે અને કોલેજના 3જા વર્ષમાં છે અને ખાસ તો એ છે ને 2 વર્ષથી આ નિવેદમાં નહોતો પહોંચ્યો નિવેદની પ્રસાદી નહોતી લીધી ને એટલે આ વખતે મેળ હતો રજા હતી શનિ રવિ આવતા હતા એટલે ખાસ તો અમારા કુળદેવી માના નિવેદની પ્રસાદી લેવા હાટું જ આવ્યો હતો કેમ કે નવરાત્રીમાં 8મના નિવેદ થાય ને એટલે પછી આજે આમ તો કાલ જ નીકળી જવાનો હતો નોમને દિવસે પણ અમે થોડીક આગ્રહ કરીને કીધું કે ભાઈ દશેરા કરીને જાને રાવણને દુઃખ લાગી જાય બીજું કઈ નહીં એટલે માનવ દશેરા કરવા રોકાઈ ગયો એટલે આજે તો નીકળી જવાનું છે કાલ સવારે પાછું હાજર થવાનું છે કોલેજે એનસીસીમાં તો માનવ અમદાવાદમાં છે તો તમારા કમેન્ટનો જવાબ મળી ગયો રિપ્લાયમાં તો હું જવાબ આપતી જ હોય પણ તમે કમેન્ટ બોક્સ ચેક નથી કરતા રિપ્લાય જોવો વાંચો હમણાં ટાઈમ નહોતો મળતો પણ હવે મને થોડો ટાઈમ મળે તો રિપ્લાયના જવાબ આપું છું તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ ધારાબેન જો તૈયાર થાય છે નેન પોલીસ આવી ગયા હાથમાં હવે તમારે ધારણ કઈ નથી કરી દેવું પડતું એક માથું જોડાવી દેવું પડતું એક પડે છે નહીં બાકી એની હાઈટ છે બધો ફૂલ મેકઅપ કરી લે સારું હાલો તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખીએ છીએ તો તમને કેવો લાગ્યો મારો આજનો આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો જય ભોલેનાથ